આ 1 kg સાબુદાણા અને આપણે પહેલાં 3 પાણી ધોઈ નાખીએ. આ રીતે ધોઈ નાખશું એને પહેલાં, એટલે આમાંથી જે આળાશ હોય એ નીકળી જાય, એટલે વ્હાઈટ વેફર થાય આપણી. આ રીતે પાણી કાઢી નાખશું. આ રીતે 3 વાર ધોવાના છે, જેમાં મેલ હોય સાબુદાણામાં એ નીકળી જાય. હવે આને આપણે પલાળી રાખીશું. 12 કલાક પલાળવા દેવાના છે. ઉપર મૂકી દઈશું. પેક કરીને મૂકી દેવાના છે. 12 કલાક પછી આપણા સાબુદાણા તૈયાર છે. સાવ પલળી ગયા છે. આપણે 2 કિલો બટાકા બાફી લીધા છે. કિલો સાબુદાણા 2 કિલો બટાકા બાફી લીધા છે. હવે એની છાલ ઉખાડી નાખશું. આ રીતે બધા બટાકાની છાલ ઉખાડી નાખશું આપણે. આ રીતે એક પછી એક બટાકા આ રીતે એક પછી એક બટાકા આપણે બધા બટાકાની છાલ ઉખેડી નાખી છે. હવે એને આપણે ખમણી નાખશું, જેથી કરીને વેફરમાં એના ગઠોડા ન રહે. આ રીતે લાગે છે. આ રીતે બધા બટાકા આપણે ખમણી નાખીશું. આ રીતે બધા બટાકાનો આપણે ભૂકો કરી નાખશું. છોલેલા બટાકાનો ચૂંદો કરી નાખવાનો. આપણે પહેલાં સાબુદાણાને ગરમ કરીશું. એકદમ રાળ જેવા થવા દેવાના છે. ગેસને મીડિયમ આંચ પર રાખવાનો છે, જેથી કરીને નીચે બેસી ન જાય સાબુદાણા. હલાવતા રહેવાનું છે. આપણે જે પાણી હતું એનું એટલું ને એટલું જ રાખ્યું છે. એમાં અત્યારે હમણાં વધારે નથી નાખતા, પછી જરૂર પ્રમાણે એમાં પાણી એડ કરતા જશું. આપણે આમાં થોડું પાણી એડ કરીશું. મીઠું નાખી દઈશું, જેથી કરીને બધામાં મિક્સ થઈ જાય. હલાવતા રહેશું. નીચે બેસી ન જાય એનું ધ્યાન રાખવાનું છે.
આ રીતે હલાવતા રહેવાનું છે. જાઓ રાડ જેવું થવા દેવાનું છે. આ રીતે પાણી જેવો કલર થાય ને એવી એટલો રાખવાનો છે. ઓલો વ્હાઈટ હતો જેમાંથી પાણી કલર જેવો થઈ ગયો છે. એકદમ રાડ થઈ જવો જોઈએ તો વેફર ટેસ્ટી બને મસ્ત. આવું રાડ જેવું થઈ જવા દેવાનું છે. હવે આપણે એમાં જીરું, આખું જીરું નાખી દેવાનું છે. મરચી, ઝીણી મરચી આવે એને ક્રશ કરીને આમાં નાખી દેવાની છે. 10-12 6-7 લીંબુનો રસ, એટલે મસ્ત ટેસ્ટી બને. આ રીતે બધું મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. એકદમ મસ્ત થઈ ગઈ છે. હવે આપણે આમાં બટાકા મિક્સ કરી દઈશું થોડા થોડા કરીને, જેથી કરીને ગોળિયું ન રહી જાય. એકદમ મિક્સ કરી દેવાના છે. આ રીતે એને હલાવતા રહેવાનું છે જેથી કરીને બટાકા મિક્સ થઈ જાય એકદમ. આપણી આ ખીચી હવે રેડી થઈ ગઈ છે. બટેટા અને સાબુદાણા એકદમ મિક્સ થઈ ગયા છે. જે ગઠ્ઠા હતા બટાકાના એ બધા આપણે મિક્સ કરી દીધા છે. હવે આપણે એને કોથળીમાં ભરી પ્લાસ્ટિકની થેલી લેવાની છે આવી, અને પછી એમાં તેલ લગાવી દેવાનું છે ફરતું. એમાં ભરી લેવાની છે. ઉપરથી એને કટ કરી લઈશું. આપણે જેવડી સાઈઝની કરવી હોય એટલું કટ કરવાનું. તે પ્રેસ કરીને આમ લાઈનમાં સુકવવાની છે. સાવ સુકાઈ ન જાય ત્યાં સુધી રાખી મૂકવાની છે એમ. પછી જેથી લાંબા પટ્ટા થાય એકદમ.